મોક્ષ માર્ગની સાધનામાં હકીકતમાં તો આટલી ચીજ ક્લિયર તમારી ભાષામાં સમજાવવું બહુ શાસ્ત્રીય ભાષા ન લો. સત્સંગમાં જે સમજ મળે છે વો સહી હૈ, બરાબર. તમને સેટ બી થાય છે, તમે લોજિકલી, ઇમોશનલી, રિલિજિયસલી, બાય ફેથ, એની હાઉ, વિથ એક્ઝામ્પલ્સ, આ બધાના આધારે એટલું તો ક્લિયર છે કે સત્સંગમાં જે માર્ગદર્શન અપાય છે વો સહી હૈ અને આપણી જે ટેવ છે વો ગલત હૈ. આટલું તમને ક્લિયર છે. અને હવે જ્યારે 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 પેલી ટેવના જે સંસ્કાર છે એ જાગૃત થાય ત્યારે સત્સંગ યાદ કરો, આ તમારી સાધના છે. આટલું સમરી 3 સ્ટેપ્સ મેં કીધા. પહેલા સહીને ગ્રાસ્પ કરવાનું, આ સમજવું અને માનવું કે આ મત આવો જ મને ભાવ થવો જોઈએ, આવું જ મારે કરવું જોઈએ. એમ સહી કા નિર્ણય, ગલત કા ખ્યાલ, એના પરિણામ આવે ત્યારે જ ભાન પડે કે મારાથી ખોટું થઈ ગયું. એમ નહીં, ખોટું થતું હોય ત્યારે ખ્યાલ આવે કે જો આ આવું છે. સહીનો નિર્ણય, ગલતની અવેરનેસ, સહીનું સ્મરણ અને એ દ્વારા ગલતને ત્યાગવું. બસ આ તમારું રત્નત્રય રૂપ માર્ગ દર્શનના ચારિત્ર. સો એવરીવન એવરીવેર દે સે કે મન બહુ ભાગે છે, મન દોડે છે, મનને કંટ્રોલ કરવો છે. બટ ઇફ યુ વોન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ મોક્ષ માર્ગની કલા, તો મન ઇઝ ધ મોસ્ટ અનઇમ્પોર્ટન્ટ થિંગ ધેર, મોસ્ટ અનઇમ્પોર્ટન્ટ. આખું મોક્ષ માર્ગની આરાધનાની જે ટ્રીક છે ને એ બુદ્ધિ ઉપરના કામની છે, મનની ને. આઈ એક્સપ્લેન યુ વિથ એન એક્ઝામ્પલ. મહેશ ખોખાની જેવા હશે કે જેની વાઈફ બી અહીંયા છે અને જેની સિસ્ટર બી અહીંયા છે. નાઉ યોર વાઈફ ઇઝ ધેર એન્ડ યોર સિસ્ટર ઇઝ ધેર. યોર આઈઝ વિલ જસ્ટ સી, જે સામે છે યોર આઈઝ વિલ ગ્રાસ્પ. અને મનનું કામ છે વિકલ્પો કરવાનું. જે પિકઅપ થયો છે મેસેજ એનો વિકલ્પ, પણ આ મન આંખના આધારે વિકલ્પ નથી કરતી, એ બુદ્ધિના આધારે વિકલ્પ કરે છે. ના, એ બંનેનું શરીર સ્ત્રીનું છે, એ બંનેના અંગોપાંગનો એવા પ્રકારના છે, બંને ચીજ આંખ પકડે છે. તમારામાં વિકાર વૃત્તિ પણ છે અને આ દ્રશ્ય પકડે છે. તો એનાથી તો કેમ તમને માત્ર તમારી પત્ની માટે વિકાર જાગે છે અને જેવી બેનની વાત આવે તો ભાઈ પેલું રક્ષાબંધનનો હાથ આગળ થઈ જાય છે? કેમ? આંખ તો તમને બંને ચીજ સેમ દેખાડે છે. આર યુ ગેટિંગ ઇટ? તમે ઇન્દ્રિય નિગ્રહ ઉપર ગાંડા કાઢશો અને તમે ભૂલો પર ભૂલો જ કર્યા કરશો. એ હું કહું છું કે તમે આંખ બંધ કરીને બેસો તો શું થઈ, તો એક ત્રીજી સ્ત્રીને કાઢશો બહાર તમે. ઇટ્સ નોટ ગોઈંગ ટુ હેલ્પ યુ એટ ધીસ મોમેન્ટ. પછી આગળ ચારિત્રની આરાધનામાં બધું જ નેસેસરી છે, એ વાત અલગ છે. એટલે જેવું આ દ્રશ્ય આંખે જોયું કલ્પનાબેનનું અને બુદ્ધિએ કીધું આ તો મારી બેન છે, આના માટે કોઈ અશુદ્ધ વિચાર ના થવા જોઈએ, નહીં તો હું સજ્જન પણ ના ઠરું. એમ બુદ્ધિએ કીધું એટલે મન, બેન તારી તબિયત કેમ છે, બેન કાંઈક જરૂર બરું હોય તો કહેજે. બીજો કોઈ તમને એની સાથે ભોગ ભોગવી લઉં એવો વિચાર ના આવે. અને જેવી પેલી સ્ત્રી જોઈએ છે સેમ છે, અમારી દ્રષ્ટિએ તો બંને સેમ છે. તમારી બુદ્ધિ એ જ દ્રશ્યો ઉપર કંઈક જુદું જજમેન્ટ આપે છે. ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ કે બુદ્ધિ જે ફાઇનલી કહે છે એ પ્રમાણે મનના વિકલ્પો શરૂ થાય છે. યોર બુદ્ધિ ગોઝ રોંગ એવરી ટાઈમ. બુદ્ધિમાં જે કુસંસ્કારો છે, જે અજ્ઞાન છે, એના કારણે એના ઇન્ટરપ્રિટેશન, એના જજમેન્ટ જ એવા છે કે જેના કારણે યોર બુદ્ધિ માઇટ છે જે આજે આઈ એમ બિલ કરતા હશે એ બિચારાઓ એમ કરીને આગળ બિચારા શબ્દ આવ્યો તો તમારા વિકલ્પો એવા જ ચાલવાના. તમને કહો કે ઓહો એ તો ધનભાગી છે, તો આ છે જે, તો તમારા વિકલ્પો એવા જ ચાલવાના. તો બુદ્ધિ ઇઝ ધ બિગેસ્ટ, બીકોઝ બુદ્ધિ ડોમિનેટ્સ ધી આઈઝ ઓલ્સો. આટલું વિકારવાળું શરીર છે, વિકાર ઉત્પન્ન કરી શકે એવું શરીર છે, તો બી કેવો તમને સંયમ વર્તે છે તમારી બહેન પ્રત્યે? વાય? બીકોઝ બુદ્ધિ સેઇંગ એ નથિંગ ડુઈંગ. હજારો બીજા ભોગના નિમિત્ત છે, આ તારે નથી કરવાનું. તો બુદ્ધિ ઇઝ ડોમિનેટિંગ ધી આઈઝ ઓલ્સો.
આઈઝ આર સીઈંગ સમથિંગ કે જે ઇન ધ નોર્મલ સેન્સ વિકાર જાગૃત કરી શકે, પણ બુદ્ધિ ઇન્ટરફેર કરીને બિલકુલ વિકાર માત્ર જગાવવા દેતી નથી. સો ધ હોલ પ્રોબ્લેમ ઇઝ ઇન ધ હોલ સોલ્યુશન ઇઝ ઇન બુદ્ધિ. જે બાધક છે એ જ સાધક થવાનું છે ને. સો સત્સંગ વર્ક્સ ઓન યોર બુદ્ધિ, ભટ્ટી વર્ક્સ ઓન યોર મન. એટલે મનને નિરુદ્ધ સ્થિતિમાં લઈ જવાનો અભ્યાસ છે. પણ આ મન આવા ચંચલ કે મલિન વિકલ્પો જ ના કરે, વિચારો જ ના કરે, એ કોના આધારે થશે? તો કે જો બુદ્ધિ સવલી ચાલશે ને તો મનના વિકલ્પો આખા જુદા પ્રકારના થશે, હશે તો બી જુદા પ્રકારના હશે. તો સત્સંગ વર્ક્સ ઓન યોર બુદ્ધિ, તમારી બુદ્ધિની શુદ્ધિ કરતું જાય કરતું જાય કરતું જાય કરતું જાય, એટલે તમને સહી ગલત સહી ગલત સહી ગલત ધીમે ધીમે બુદ્ધિની અંદર વિવેક જ આવતો જાય. પછી એ બુદ્ધિને બુદ્ધિ નથી કહેવાતી, પછી એને પ્રજ્ઞા કહેવાય છે, પ્રજ્ઞાવંત કહેવાય છે, કે જેને સતત જ વિવેક વર્તે. વિવેક ઇઝ સમથિંગ ઓલ્સો વિચ ઇઝ ડોમિનેટિંગ યોર ઇન્દ્રિય. તમે જે સાંભળ્યું, જે ચાખ્યું, જે જોયું, એના માટે આ સાર છે કે અસાર ફટ કરીને બુદ્ધિ કહી દે છે. પણ તમારી બુદ્ધિની શુદ્ધિ દરરોજ થવી જોઈએ. કારણ કે સંસારના દ્રશ્યો હું ચેન્જ નહીં કરી શકું, હું બદલી નહીં શકું. અને ઇન્દ્રિયો કે બંધ રાખીને તમે જીવી શકશો નહીં, કે ઇન્દ્રિયોનું ખલાસ કરીને બી તમે જીવી શકવાના નહીં. એટલે આ કરતાં આ દ્રશ્ય જ્યારે ભીતર ગયું ચિત્ત પર, મન પર, ત્યારે બુદ્ધિ શું કહેવાનું ત્યાં હું કંઈક કરી શકું. આઈ કેન હેલ્પ યુ આઉટ ધેર. So my help is also in this aspect and your sadhana also should be in this aspect. કે હું મારી બુદ્ધિમાં મનને કંટ્રોલ કરો, મનને કંટ્રોલ કરો, આ મન ભાગી રહ્યું છે, મનને કંટ્રોલ કરો. Why are you going for such a tough thing when you can just say કે બુદ્ધિમાં વિવેક પ્રગટાવો, બુદ્ધિમાં વિવેક પ્રગટાવો, બુદ્ધિમાં વિવેક પ્રગટાવો. એટલે મેં પહેલા બી કીધું કે બલની જરૂર નથી, કલની જરૂર છે. મેં પહેલા જ કીધું કે કંટ્રોલની જરૂર નથી, વિવેકની જરૂર છે. કારણ કે એકવાર વિવેક તમને કંઈ કહી દે છે, બસ પછી એવા જ પ્રકારના વિકલ્પ ઓર મંદ વિકલ્પ ઓર નો વિકલ્પ જે હોય સ્થિતિ, એવી રીતે મનની નિરુદ્ધ સ્થિતિ થઈ જાય છે. કે કોઈ જાતના વિકલ્પો જ ઉત્પન્ન નથી થતા, કોઈ બી જાતની પ્રતિક્રિયા જ ઉત્પન્ન નથી થતી, કોઈ બી જાતનો પ્રભાવ જ પડતો નથી, કે પ્રતિભાવ જ આપવાનું મન થતું નથી. બિકોઝ યુ જસ્ટ ફીલ ઇટ ઇઝ, જેમ આપણે બ્લેન્ડ બોલીએ એવું જ લાગે તમને. સો નાઉ યુ કેન સે કે બુદ્ધિ બે પ્રકારની છે, સુબુદ્ધિ ને કુબુદ્ધિ. એન્ડ વેન કુબુદ્ધિ ઇન્ટરફિયર્સ, હાઉ ઇટ ઇન્ટરપ્રેટ્સ, હાઉ ઇટ મોટિવેટ્સ, આખું જુદું થાય. અને ઇફ દેટ સદબુદ્ધિ ઇન્ટરવીન્સ, તો હાઉ એવરીથિંગ ઇઝ ઇન્ટરપ્રેટેડ ઇન ધ રાઇટ વે. યુ આર બરાબર, તમને ખ્યાલ આવે છે કે આ જો કુબુદ્ધિ આવી પહોંચી અને એ મને ગમે તે રીતે કે કન્વિન્સ કરવા માંગે છે કે આમાં કંઈ બહુ મોટું પાપ નથી, આ તો કરાય. હવે આ તમે કહો, પૂછો કે બાપા કુબુદ્ધિ ને એના વશમાં ન થઈ જવાનું કોઈ પ્રક્રિયા કંઈક બતાવો. મોક્ષ માર્ગનું રહસ્ય અને આઈડિયલ ડાયટિંગનું પદ્ધતિ, આઈડિયલ ઇઝ સેમ. What is it, you know? Ideal dieting means making minor changes in your diet. And moksha margni ideal aradhana sadhana is by making minor but wise changes. Minor but right changes. બહુ માઇનર, બહુ ઓછું ચેન્જ કરવાનું તમારા એક્સટર્નલ લાઈફમાંથી, પણ વેરી વાઇઝલી યુ હેવ ટુ ડુ. And you will see, you will experience a transformation. ગાડી ચાલતી હોય ને એને ઊભી રાખવી હોય તો તમારે શું કરવું જોઈએ? ફર્સ્ટ ઓપ્શન, તમારે ચાલતી ગાડીએ બારી વડે બહાર નીકળી અને આગળ આડા ઊભા રહીને ગાડી અટકાવવાની. સો ધીસ ઇઝ વન ઓપ્શન. તો એનાથી બી તમે બચો કે નહીં બચો, પણ ગાડી તો અટકે જ. સો વન. અને સેકન્ડ, એક્સેલરેટર ઉપરથી પગ હટાવવાનો અને બાજુનું બી છે એના ઉપર પગ તમારે દબાવવાનો, એટલે ગાડી અટકી જાય. બેમાંથી કયું કરવાનું ભાઈ? સેકન્ડ ઓપ્શન. આટલો ઇઝી ઓપ્શન છે કે તમારે એમાં કોઈ એક્રોબેટિક શો કરવાની જરૂર નથી.
અને આમ એક્સિડન્ટનું રિસ્ક લેવાનું તમારે કાંઈ જરૂર નથી. તમારે ખાલી આટલી કલા આવડતી હોય તો એકદમ રિલેક્સ બેઠા બેઠા તમારી ગાડી તમે અટકાવી શકો. તમારા કશાયો રૂપી ગાડી અટકાવવા માટે આવી કોઈ ટ્રીક વાપરવાની છે, એને બદલે તમે આખાને આખા આગળ આવીને આડા ઉભા રહો છો, એમાં તમે ઘસડાઈ જાઓ છો. નો ટ્રુલી તમારે એક વૃક્ષ સરસ રીતે ઉગે અને એની ઉપર જે કુંપલો છે, એની ઉપર જે કલીઓ છે, એ ફૂલે ફલે વગેરે, એના માટે તમારે પાંદડે પાંદડે ડાલીએ ડાલીએ પાણી નાખવાની જરૂર નથી. એક એક ડાલી ઉપર તમે આમાં બરાબર પેલું વોશ કરો કે પાણીનું એમ સિંચન કરો. તમે ખાલી મૂળિયામાં સિંચન કરશો તો વૃક્ષ ઉપર 50 ફૂટ ઉપર જે કલી છે ને એ ખીલશે. તમારે 50 ફીટની લેડર લાવવાની જરૂર નથી, સીડી કે પેલી કુંપળ કેવી રીતે ખીલશે એને સિંચન નહીં મળે તો. એટલે તમે એક મોટી લેડર લાવો, તમે ધમ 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 તમે આમ બેલેન્સ કરતા કરતા ચડો અને પછી પેલી કુંપળ ઉપર તમે પાણી નાખો. This is not the right method. This is exactly what you are doing. તમે મૂળ ચીજ ઉપર કામ કરતા નથી અને નાની નાની પેલી બધી જુદી જુદી વૃત્તિઓ ઉપર તમે આટલા ફ્રસ્ટ્રેટ થઈ જાઓ ને એનું સિંચન કરવા જાઓ તો ધીસ ઇઝ નોટ ધી રાઇટ વે. તમે એમ કહો પર 50 ફૂટ ઉપર ને કેવી રીતે પાણી પહોંચે, એ બધું વૃક્ષ જ કરી લેશે. એની અંદર આખી બ્યુટીફુલ સિસ્ટમ છે. તું મૂળમાં પાણી દરરોજ નાખ અને તું જો પેલી કુંપલ કલી ખીલે છે કે નહીં. આર યુ વેરી ક્લિયર? કેટલી વખત જો મનને શાંત કરવાની, એટલે જ ભારતીય પરંપરામાં તો કોઈ બી ધ્યાન પદ્ધતિ હશે ને એનો સંબંધ શ્વાસ સાથે તો હશે જ, કારણ કે મન અને શ્વાસનો સંબંધ છે. મનને શાંત કરવું હોય, એક બાજુ સત્સંગનો પ્રોસેસ તો તમે ચાલુ જ રાખો અને બીજી બાજુ એની વિકલ્પોથી રહિત એને નિરુદ્ધ સ્થિતિમાં લાવવા માટે શ્વાસને શાંત કરો. સો સિમ્પલ, જસ્ટ અન્ડરસ્ટેન્ડ ધીસ. શ્વાસ તમે ધીમા કરતા જાઓ. આ શ્વાસ અંદર ગયો, બહાર આવ્યો, તમે યુ વિલ રિયલાઇઝ કે વચમાં અટકે છે. તમે શ્વાસ લીધો પછી અટકે છે, અથવા તો શ્વાસ કાઢ્યા પછી બી અટકે. આ જે અટકેલી સ્થિતિ છે કુંભક છે, અને કુંભકની સ્થિતિ જેટલી તમે વધારી શકો એટલી વધારો. અને એક શ્વાસ નિરુદ્ધ હોય ત્યારે મનને નિરુદ્ધ કરવાની પ્રક્રિયા બહુ સિમ્પલ બની જાય છે. એટ ધેટ ટાઈમ યુ કેન ડુ 2 થિંગ્સ. યુ કેન ક્રિએટ પોઝિટિવ એલિવેટેડ થોટ્સ, આત્મલક્ષી વિચારો. આઈ એમ અ પીસફુલ સોલ, આઈ એમ અ પાવરફુલ સોલ. એવા થોટ્સ તમે કરો ને, ધીસ વિલ ગો વેરી વેરી ડીપ વિધિન યુ. ઇટ વિલ સ્ટાર્ટ બિકમિંગ સંસ્કાર્સ. એન્ડ ઇફ યુ ફીલ કે યુ આર રેડી ફોર ધ સેકન્ડ સ્ટેજ, જસ્ટ બી અ વિટનેસ there. સાક્ષી બની જાઓ, દ્રષ્ટા બની જાઓ. ડોન્ટ ક્રિએટ. જસ્ટ આત્મભાવમાં જ જાઓ, આત્મા વિશે નહીં જાઓ, આત્મામાં જ રહો, સાક્ષી ભાવમાં રહો. આટલી સિમ્પલ મેથડ છે. અને એની કલા, એનું રહસ્ય તો આખું શ્રદ્ધા સવલી થાય એનામાં જ છે. કારણ કે શ્રદ્ધા સવલી થયા વિના તમને આવું કંટાળાજનક પ્રયત્ન એ ઇન્ટરેસ્ટિંગ લાગવાનો નહીં. કે કાંઈ નહીં કરવાનું, ખાલી શ્વાસને ધીમા કરવાના બસ. એટલે વાત એક એવી છે કે વૃત્તિ ભીતર હોવા છતાં, સમજો વાસનાનું લે તો વાસનાની વૃત્તિ ભીતર હોવા છતાં જાગૃતિના કારણે અથવા તો તમારા સત્સાધનના કારણે એ સક્રિય થતી નથી. તમારા બધામાં છે કામ ક્રોધાદી છે, પણ એવું તમે આમ 5 દિવસ ભયંકર કામ વાસનાથી પીડાયા હોય એવું છે તો તમે કામ વાસના રહિત છો તો પીડાવ છો. તો તમે પીડાયા બી નથી અને છતાં તમે એમ બી કહેતા નથી કે કામ વાસનાથી હું મુક્ત છું, એમ બી કહેતા નથી. કારણ તમે જે અવસ્થાની વાત કરો છો એ અવસ્થાને શાસ્ત્ર ઉપશમ અવસ્થા કહે છે. સી ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ. ઉપશમ એટલે હજી વૃત્તિ છે પણ એની હેરાનગતિ હમણાં નથી. Now what is happening, you are understanding? તમને હું પૂછું છું કામ વાસના તમને હમણાં વર્તે છે, એનો ઉપદ્રવ છે, પીડાઈ રહ્યા છો, તો તમે ના પાડો છો. તમે ઓહો તમે કામ વાસનાથી રહિત થયા છો તો બી તમે ના પાડો છો. તો મારે શું સમજવાનું? ઉપશમ. અને ઉપશમ વાલાએ એ ધ્યાન રાખવાનું કે મારી વૃત્તિ ક્ષય નથી થઈ. હા, હું બેફામ રહું કે હવે મારે તો સ્ત્રીનો સ્પર્શ કરું તો કાંઈ વાંધો નથી, કારણ કે મને કાંઈ પીડા જ નથી. ભાઈ સાહેબ, તારો ઉપશમ જ થયો છે. હા, તારી વૃત્તિ છે ને જાગ્રત મનમાં તું એટલો બધો જાગ્રત છે, હા, બીકોઝ ઓફ યોર સત્સાધન, યોર હેક્ટિક સ્કેડ્યુલ ઓર યોર અવેરનેસ, વોટ એવર, કે કોઈ ખરાબ વિચાર નથી, જે બી છે એકદમ ચોકી કર્યા કરે છે ને. એટલે વૃત્તિ સમજો આ જાગ્રત મન છે તો વૃત્તિ અહીંયાથી બહાર નથી નીકળી ગઈ.
એ વૃત્તિ અજાગ્રત મનમાં ચાલી ગઈ છે. એટલે દેખાતી નથી જાગ્રત મનમાં. મન તો 3 પ્રકારના છે, એ તો તમે જાણો છો ને. કોન્શિયસ, સબકોન્શિયસ એન્ડ અનકોન્શિયસ. 3. કોન્શિયસ જાગ્રત મન, સબકોન્શિયસ અજાગ્રત મન અને અનકોન્શિયસ અજ્ઞાત મન. આ પ્રોસેસ સમજો તો તમને ખ્યાલ આવશે કે ક્યારેક તું એકદમ સારો કેમ હોય છે અને ક્યારેક એકદમ બગડી કેમ જાય તું. એ તને સમજ પડશે. દુકાનમાં જેટલો માલ હોય, શોરૂમ છે, દુકાન છે, કરિયાણાની દુકાન છે, મરચા ને બધું વેચવાવાળી દુકાન છે, કે દુકાનમાં જેટલો માલ છે એના કરતાં ગોડાઉનમાં વધારે છે. અને ગોડાઉનમાં જેટલો માલ છે એના કરતાં ખેતરમાં વધારે છે. પરફેક્ટ. જાગ્રત મનમાં જેટલી વાસનાઓ છે એના કરતાં વધારે વાસનાઓ અજાગ્રત મનમાં છે. અને અજાગ્રત મનમાં જેટલી વાસનાઓ છે એના કરતાં વધારે વાસના અજ્ઞાત મનમાં છે. જાગ્રત મનની તો દેખાય છે. ઇફ યુ આર એક્સપિરિયન્સિંગ સમજો ઇરિટેશન ઓર વાસના ઓર સમથિંગ, તો યુ નો, દેખાય છે ઇન ધેટ સેન્સ, જણાય છે એના સેન્સમાં. તો જાગ્રત મનમાં તો છે એ બી જણાય છે અને હમણાં નથી એ પણ જણાય છે. એટલે ઇટ ઇઝ વેરી વેરી ઇઝી. અજાગ્રત મન માટે બહુ પ્રયત્ન અને યોગ્ય પ્રયત્ન કરે તો તને ખબર પડે કે તારા અજાગ્રત મનમાં શું પડ્યું છે. So are you understanding the whole thing? કે બહુ તમે ચોકી રાખો છો ને અને બહુ બિઝી રહો છો ને તો બધી વૃત્તિઓ છે ને જાગ્રત મનમાં રહી શકતી નથી. બિકોઝ જાગ્રત મનને બેહોશી જોઈએ. પણ તમે તો આમ જોયા કરો છો કે ક્રોધ આવ્યો, માન આવ્યું, માયા આવી, લોભ આવ્યો, એટલે હવે એને ત્યાંથી તો ખસવું પડે. પણ સાધકે એ જોવું જોઈએ કે એ અજાગ્રત મનમાં ચાલી ગઈ છે કે બહાર નીકળી ગઈ છે. અજ્ઞાત મન, અનકોન્શિયસ માઇન્ડ, એમાં શું પડ્યું છે એ તો તમને કદી ખબર નહીં પડે. કારણ કે અજ્ઞાત મનમાંથી અર્ધ જાગ્રત મનમાં જ્યારે વૃત્તિ આવે ત્યારે જ તમે પકડી શકો. ભવો ભવનું શું ભૂસું ભરેલું છે ને તમારામાં, એ હજી એ ફૂટ્યું બી નથી. હજી તો પોપકોર્નની ધાની રૂપે છે. હજી તો ઇટ હેઝ નોટ ઇવન ક્રોપ્ડ અપ ઇન યોર અજાગ્રત મન કે સૂક્ષ્મતાથી પકડી શકો, ઓર જાગ્રત મન કે ક્લિયરલી પકડી શકો. ઇટ્સ નોટ કમ. અને જ્ઞાનીની દ્રષ્ટિ તારા અજ્ઞાત મન સુધી હોય છે. આમ કેવું ખોટું છે, આમ કેવું ખોટું છે, તારા આત્મા સુધી હોય છે. તારા જાગ્રત મનના ઠેકાણા નથી. થોડી સાધકતા વધે તો જાગ્રત મનને, ડીપ સાધકતા વધે તો અજાગ્રત મનને. ફ્રોમ યોર ડ્રીમ્સ યુ વિલ, નથિંગ ઇઝ જસ્ટ ફોર યુ. જેનો સબકોન્શિયસનું બહુ જ ડીપ સ્ટડી કરતા હોય ને એના માટે નથિંગ ઇઝ જસ્ટ હેપન. આઈ ડિડન્ટ મીન ઇટ, આઈ ડિડન્ટ ફીલ ઇટ, એ કદી આવું નહીં બોલે. આવા શબ્દ જે વાપરે ને એટલે આપણે ખબર પડી જાય કે હજી સબકોન્શિયસ સુધી પહોંચ્યો નથી. બ્રહ્મ તો એના માટે રશિયાની બહાર છે, રશિયાની બહાર. એટલે તું બોમ્બે છો અને રશિયાથી પણ આગળ છે એના માટે બ્રહ્મ. બ્રહ્મ પેલું શુદ્ધાત્મા, એને વાત બી નહીં કરવી જોઈએ. એને એમ જ સમજવાનું મને સમજાતું નથી શું બોલું, કારણ કે સબકોન્શિયસના ઠેકાણા નથી. હજી તો અજ્ઞાત મન, પછી તો હજી બીજા 2 લેવલ્સ છે જેનું હમણાં ઉલ્લેખ કરતો નથી. આર યુ ગેટિંગ? I didn't mean it, but what does the word mean? Which the word you spoke, what does the dictionary say for that? So nothing just happened. Because he will say કે આ બોલ્યા માટે મારું કોઈ પૂર્વગ્રહ છે. અને આ શબ્દ જ કેમ મેં પસંદ કર્યા બોલવાનું, આ ટોન મેં કેમ પસંદ કર્યો, આ જ સ્થળ મેં કેમ પસંદ કર્યું, આ જ વ્યક્તિ સામે મેં કેમ બોલવાનું પસંદ કર્યું, આ બધાનું ષડયંત્ર સબકોન્શિયસે રચેલું હતું. નથિંગ જસ્ટ સેડ, જસ્ટ ફેલ્ટ, જસ્ટ બોલાઈ ગયું, just doing this. There is nothing like just only for the person who has gone deep from જાગ્રત મન to અજાગ્રત મન. અજ્ઞાત મનની તો વાત જ અત્યારના હું ઉલ્લેખ જ કરું છું ખાલી, પણ there is, because you knew subconscious, you didn't know what was unconscious. And this is my study of say 1989. Deep I went in my reading, in my research and in my experiments also. So we never understand કે આ જાગ્રત મનમાંથી ખસીને આપણે તો હેરાન ગતિથી મુક્ત થયા ને હમણાં 11:30 પૌણા 12 અત્યારના હેરાન ગતિથી મુક્ત થયા તો you are happy. And then you just go on. And the vritti is also happy.
કે હું હમણાં બેસું છું, હું રાઈટ ટાઈમે જ આવીશ બહાર. તારે એકાંત તો મળવા દે, તને આ તો મળવા દે, પછી જોજે મારો પ્રકોપ કેવો છે. અત્યારે ખુશ રહે, અત્યારે આમ રડ, સત્સંગમાં રડ, ભક્તિમાં રડ. તું જેના માટે રડે છે ને એ જ પાપ હોંશે હોંશે કરશે તું. એન્ડ યુ વિલ ફીલ યુ આર મેડ. તમને મેન્ટલ ડિસઓર્ડર છે કે શું છે? તમે એકવાર એમ બોલો છો કે હવે આ તો જોઈએ જ નહીં, અથવા તો થઈ ગયું હોય તેના માટે આંખમાંથી આંસુ સરકો, એટલે કેટલું બધું તમને દુઃખ લાગ્યું છે અને એમાંથી જ સુખ લેવા જશે. બારવટિયા સમજો ગામમાં ઘૂસ્યા હોય અને પોલીસને ખબર પડી હોય આ ડેકોઇટ્સ અંદર આવ્યા અને એ લોકો આખા ગામને ઘેરી વાલે, એટલે શું થાય? આખા ગામને સીલ, બધે એન્ટ્રી પોઈન્ટ્સ, એક્ઝિટ પોઈન્ટ્સ બધા સીલ કરી નાખ્યા છે. અને આ એટલે પેલા લોકો બહાર જઈ નહીં શકે અને પોલીસ પકડી લે એવું એ લોકોને જોઈતું નથી. એટલે એ લોકો વેશ બદલીને ત્યાં ને ત્યાં ગામમાં જ રહે. નાઉ ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. હવે નોર્મલ લેમેનના કપડાં પહેરીને ફરતો હોય, આવી રીતે તમારી જેમ જભા લેંગામાં ફરતો હોય, તમને શું ખબર પડે કે આ સત્સંગી છે કે ચોર છે? તો આવી વૃત્તિઓ, જસ્ટ ઇમેજિન, ઇટ ઇઝ સો ડિફિકલ્ટ. ખુલ્લા મેદાનમાં હોય ને, મીન્સ આ બાજુ પોલીસ ને આ બાજુ બારવટિયા, ઇટ્સ ઇઝી. It's easy. At least you know where to shoot. How to shoot. શું રેન્જથી કરો, શું કરવાનું. સામે દેખાય તો છે વૃત્તિ, પણ આ વૃત્તિ જે અંદર ભલી જાય ને, પછી ભક્તિના નામથી આવે, સેવાના નામથી આવે, પેલા નામથી આવે, જુદી જુદી વિકૃતિઓ સાથે આવે, એમાંથી છૂટી પાડીને હવે તો તમને કોઈ જ્ઞાની જ જોઈશે, જે તમારું કલ્યાણ બી ઈચ્છતા હોય, જે તમારા બેસ્ટ ક્રિટિક બી હોય, જેની પાસે કુશળતા બી હોય. સો વિશ્વામિત્ર જેવા સંતનું 60,000 વર્ષની તપસ્યા, 60,000 યર. તમે 9 દિવસ કરો ને, તમે આમ ઠૂંઠું થઈ જશો. 60,000 યર્સની તપસ્યા એટલે એક જ પ્રકારનો અભ્યાસ. એન્ડ હી કુડ નોટ સી એની વાસના ઓન ઇન હિઝ જાગૃત મન. ધ ઓનલી પ્રોબ્લેમ વોઝ ભ્રમ, કે ઉપશમને બદલે ક્ષય સમજી ગયા. બિકોઝ જાગૃત મનમાં આવી જ નથી 60,000 વર્ષથી, 60,000 યર્સથી. તમે આજે વિકાર ના આવે તો 5, 15, 20, 21 બધાની કેપેસિટી જુદી હોય, પણ કોઈની 5 દિવસમાં પાછી વાસના આવી જાય, કોઈની 15 દિવસે પાછળ આવી જાય, કોઈને મહિને આવી જાય, કોઈને 3 મહિના આવી જાય, કોઈને 6 મહિના આવે. પણ યુ નો કે અત્યારના સારું છે, પણ 5મો દિવસ જોજો મારે, તમને ખ્યાલ આવે. વિશ્વામિત્રને 60,000 વર્ષ સુધી ના આવે તો વી શુડ એકચ્યુઅલી સી લિનિયન્ટલી ઓનલી ટુવર્ડ્સ હિમ. તો એમને એમ જ લાગે ને કે જાણે વૃત્તિનો ક્ષય થઈ ગયો, પણ વૃત્તિ ઉપશમ પામી હતી. એન્ડ દેટ વોઝ ગુડ. ખાલી આ ભાન હોત ને, ભ્રમ ના હોત ને, તો થઈ ગયો. એક મેનકાના નૃત્ય વિકાર જાગ્યો. કેમ? કારણ કે ક્ષયના બ્રહ્મમાં હતા. ઉપશમ અવસ્થા હોવા છતાં ક્ષય થઈ ગઈ છે વૃત્તિ, એ બ્રહ્મમાં હતા. તો આ વિષય ઉપર થોડો પ્રકાશ પાડવો છે કે કઈ રીતે ઉપશમ થયેલી વૃત્તિ સાથે તમે વર્ક કરો. એકવાર ઉપશમ થઈ એટલે તમે અત્યારના પેલું મલિનતા ને કર્મ બનતો નથી. હમણાં અત્યારના ખરાબ વિચાર, ડબલ વિચાર, એવું તો નથી. અત્યારના કર્મ બનતો નથી થઈ રહ્યો. સો ધીસ ઇઝ ધ બેસ્ટ ટાઈમ. બિકોઝ ધ પ્રોબ્લેમ ઇઝ વેન યુ આર ઇન ધ ગુડ સ્ટેટ, યુ ફીલ અત્યારના શું આત્મનિરીક્ષણ કરવાનું, હું આનંદમાં છું. યુ સી, તમે જ્યારે કોઈ ભૂલ કરી હશે ને, ત્યારે તમે આત્મનિરીક્ષણ કરવા બેસો. તમે કોઈ ક્લેશ થઈ ગયો હશે તો કે નહીં, આજે મારે કરવું જ છે આત્મનિરીક્ષણ ને પશ્ચાતાપ ને પ્રાય. પણ આજે તમે અલી મોલા કરીને તમે એકદમ આમ એનર્જી બસ થયું હોય, ક્લાઉડ બસની જેમ, અને એકદમ આનંદમાં હો, ત્યારે તમને એમ લાગે કે ઓ, આજનું મારું આત્મનિરીક્ષણ બાકી છે. તમે શું આમ આનંદ જ છે. હા, આનંદ જ હોય ને. બધી અંડરગ્રાઉન્ડ થઈ ગઈ તે, બધી વૃત્તિ અંડરગ્રાઉન્ડ થઈ ગઈ છે તે. તો ધીસ ઇઝ ધ બેસ્ટ ટાઈમ ટુ વર્ક ઓન ધોઝ વૃત્તિ. તો કે ના, હું બીજું વાંચન લઈ લઉં, બાપા કોઈ સાધના આપો ને, કોઈ પુસ્તક આપો ને. જે ટાઈમમાં તમારે એ સુષુપ્ત વૃત્તિ ઉપર કામ કરવું જોઈએ, તમે તરત બીજા કામમાં લાગી જાઓ છો, બીજી સેવા લઈ લો છો, બીજું કામ લાગી જાઓ. સો ધ બ્યુટિફુલ થિંગ ઇઝ યેટ લેફ્ટ. એટલે ઘણી વખત ઉપશમ કર્યો, પણ હજી વૃત્તિનો ક્ષય થયો નહીં. પણ બરાબર એના 2 જ પોઈન્ટ્સ છે. વૃત્તિ માટે એકદમ જાગૃત રહેવું અને વૃત્તિનું અધિષ્ઠાન શોધવું. વૃત્તિનો જે આધાર છે ને, એને પકડવાનો અને આધાર ઉપર કામ કરવાનું.
બ્યુટિફુલ પ્રોસેસ. પણ આ મોક્ષ માર્ગની કલા આ છે કે બાય મેકિંગ માઇનર ચેન્જીસ ગેટ ગુડ રિઝલ્ટ્સ. સો યુ આર અન્ડરસ્ટેન્ડિંગ કે આ વૃત્તિ જય કરવાની આખી કલા તમને ખ્યાલમાં હોવી જોઈએ. તો આના ઉપર થોડો વિચાર કરજો અને આ ટિપ્સને બરાબર ઉપયોગ કરજો. થોડા ચેન્જીસમાં તમને ઘણું જસ્ટ સી કે હું મનને હવે કોઈ દિવસ બ્લેમ નહીં કરું, કારણ કે મનને ભગાવનારી બુદ્ધિ છે. એટલે મને બુદ્ધિની જ શુદ્ધિ કરવી છે. બુદ્ધિમાં વિવેક પ્રગટે, નિરંતર વિવેક રહે. પછી એ વિવેકવાળું વર્તન હું કરી શકું કે ન કરી શકું, પણ વિવેક તો રહેવો જ જોઈએ. તે વખતે બી એ રીતે આપણે બધી વૃત્તિઓને ઢીલી પાડીને નાશ કરશું.